નમસ્કાર બાળકો, ધોરણ 7 વિષય વિજ્ઞાન તેમાં આજે પ્રવૃત્તિ નંબર 5.2 જોવાની છે આપણે। તો ચાલો શરૂ કરીએ। 1 ચમચી હળદરનો પાવડર લઈને તેમાં થોડું પાણી ઉમેરીને તેની પેસ્ટ તૈયાર કરો। હવે આપણે આ પ્રવૃત્તિમાં શું કરવાનું છે? હળદરનો પાવડર એટલે કે આપણા ઘરમાં જે હળદર હોય છે તે લેવાની છે 1 ચમચી અને એમાં થોડું પાણી ઉમેરી દેવાનું છે, એટલે કે હળદરવાળું પાણી બનાવવાનું છે। હવે બ્લોટિંગ પેપર અથવા તો ગારણ પત્ર પર હળદરની પેસ્ટ લગાડીને તેને સુકાઈ જવા દો। ત્યારબાદ આ હળદરની પેસ્ટવાળા કાગળને કાપીને પાતળી પટ્ટીઓ તૈયાર કરો। આ પ્રવૃત્તિમાં બાળકો આપણે હળદર પત્ર બરાબર એ તૈયાર કરવાનું છે, એટલા માટે આ બ્લોટિંગ પેપર આવે વ્હાઇટ કલરનું અથવા તો ગારણ પત્ર જે આપણે જોયું તો ઓલું ફિલ્ટર પેપર એવું, એના ઉપર આપણે આ જે પેસ્ટ બનાવી એને લગાડી દેવાની છે। પછી એને થોડીક માટે સુકાવી દેવું અને સુકાઈ જાય પછી એને આપણે નાની નાની પટ્ટી, જેમ લિટમસ પેપર આપણે આગળ જોયા હતા લાલ અને ભૂરા, એવી પટ્ટીઓ કાપી લેશું એટલે આપણા હળદર પત્ર તૈયાર થઈ ગયા। હવે હળદરની પટ્ટી પર સાબુના દાવરનું ટીપું મૂકો અને નિરીક્ષણ કરો કે શું થાય છે। પછી એક પટ્ટી ઉપર આપણે સાબુનું દાવણ છે, સાબુનું પાણી કે જે ફીણ કહી એ આપણે મૂકવાનું છે અને પછી જોવાનું છે। તો જોજો હળદર અને સાબુનું જે દાવણ મૂકશું તો એ લાલ થશે, બરાબર। તો આવી રીતે આપણે જોવાનું હતું। અહીંયા તમને થોડીક સૂચના આપેલી છે। સોનાના દાવણને બનાવવા માટે કાચની બાટલીમાં પાણી ભરી તેમાં થોડોક ચૂનો ઉગાડો દો। બાટલીને બંધ કરી બરાબર હલાવી થોડાક સમય સુધી સ્થિર મૂકો અને ત્યારબાદ બાટલી ખોલી તેમાંનું ઉપરનું પાણી નિતારી લો અને આ છે ચૂનાનું નીતર્યું પાણી અથવા તો ચૂનાનું દાવણ। જો ચૂનાનું દાવણ તમારે બનાવવું હોય તો એ કેવી રીતે બનાવવાનું કે એક કાચની બોટલ લેવાની છે અને એમાં થોડુંક પાણી ભરી થોડોક ચૂનો ઉમેરવાનો, પછી એ બાટલીને આપણે બંધ કરી અને એને હલાવી દેવાનું। એકદમ હલાવ્યા બાદ પછી થોડોક સમય એને એમણે મૂકી દેવાનું છે, બરાબર। અને પછી એને ખોલીને અને એ જે પાણી છે એ નિતારી લેવાનું છે। તો આ થઈ ગયું ચૂનાનું દાવણ। હવે તમને અહીંયા કોષ્ટક 5.2 આપેલું છે કે જે આપણે આ હળદર પત્રક તૈયાર કર્યા એની અહીંયા કેવી રીતે અસર થાય એ જોવાનું છે। કોષ્ટકમાં તમને અનુક્રમ એટલે કે ક્રમ આપેલો છે, પછી કસોટી માટેનું દાવણ લ્યો, લાલ લિટમસ પત્ર પર અસર જોવાની છે, ભૂરા લિટમસ પત્ર પર અસર જોવાની છે અને નિષ્ક્રિય એટલે કે એ કેવું છે, એસિડિક, બેઝ કે તટસ્થ, બરાબર। તો સૌથી પહેલાં આપણે લીંબુનો રસ લેશું અને એ લીંબુના રસને આપણે લાલ લિટમસ પેપર પર એટલે કે લાલ લિટમસ પેપર ઉપર આપણે લીંબુનો રસ રાખશું તો કાંઈ અસર થશે નહીં, અને ભૂરા લિટમસ પેપર ઉપર રાખશું તો લાલ બનશે, બરાબર। તો એને કહેવાય એસિડિક। જ્યારે ભૂરું લિટમસ પેપર લાલ બને તો એ એસિડિક કહેવાય, બરાબર। પછી બીજું નળનું પાણી લેશું તો એમાં પણ લાલ લિટમસ પેપર પર કાંઈ અસર થશે નહીં, ભૂરા લિટમસ પેપર પણ કાંઈ અસર થશે નહીં। તો બાળકો આપણે આગળ જોયું હતું કે કોઈ બેમાંથી કોઈ પણ લિટમસ પેપર ઉપર અસર ન થાય તો એને કહેવાય તટસ્થ। શું કહેવાય? તટસ્થ। ત્રીજું શેમ્પૂ લેશું, એમાં લાલ લિટમસ ઉપર કાંઈ અસર નહીં થાય, ભૂરા લિટમસ ઉપર લાલ બનશે એટલે એ કહેવાય એસિડિક। ભૂરું લિટમસ પેપર લાલ બને એટલે એસિડિક અને લાલ લિટમસ પેપર ભૂરું બને એટલે કે બેઝિક। તમે તમારી મમ્મીના જન્મદિવસ પર વિશેષ કાર્ડ બનાવી શકો છો। સાદા સફેદ કાગળ પર હળદરની લૂંગદી લગાડીને તેને સૂકવી નાખો। કોટન બડ એટલે કે કાન સાફ કરવા માટે મળતા સરકડીના છેડા પર લગાવેલા રૂના પૂમડામાંની રચનાની મદદથી સાબુના દાવણ વડે તેના પર સુંદર ફૂલનું ચિત્ર દોરો અને તમારું સરસ સુપેક્ષા કાર્ડ આ રીતે તૈયાર કરી શકશો। હવે તમને અહીંયા જુઓ એક કાર્ડ બનાવવાનું કીધું છે, બરાબર, કે કોઈ પણનો જન્મદિવસ હોય તો તમારે કાર્ડ તૈયાર કરવું હોય તો આવું સરસ વ્હાઇટ પેપર લેવાનું અને એમાં આવું હળદર છે એ લગાવીને અને પછી તમારે સાબુનું દાવણ લેવાનું છે અને સાબુનું પાણીથી તમે એમાં અલગ અલગ ડિઝાઇન બનાવી શકો છો। તો આ સરસ તમારું કાર્ડ તૈયાર થઈ જશે। તે જ રીતે કોષ્ટક 5.3માં દર્શાવેલા પદાર્થો માટે હળદર પત્રની કસોટી કરી તમારા અવલોકનોને કોષ્ટકમાં નોંધો અને તમે બીજા પદાર્થોના દાવણનો પણ ઉપયોગ કરી શકશો। હવે જેમ આપણે આગળ કોષ્ટક 5.2 જોયું એવી રીતે હવે 5.3 આપેલું છે એમાં તમારે હળદર પત્ર લેવાના છે। એમાં આપણે લાલ લિટમસ પેપર અને ભૂરું લિટમસ પેપર લીધું હતું, બરાબર। એ આપણે કાલે જોશું। નમસ્કાર।